નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય અંગ્રેજી, જેમાં સપ્લિમેન્ટરી રીડરમાં 9મી જે રીડર છે તેના જે સિમિલર વર્ડ છે તે જોવાના છે. મિત્રો, આ પહેલા આપણે 1 થી 8 રીડ છે તે પૂરી કરેલ છે. તેના વિડીયો મેળવવા માટે ઉપર આપ બેલ આઇકન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણી પાસે પહેલો શબ્દ છે સેક્શન, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ સિલેક્શન, બી પાર્ટ, સી સેપરેટ, ડી ક્લાસ. હવે તેના અર્થ જોઈએ તો સેક્શન એટલે વિભાગ, સિલેક્શન એટલે પસંદગી, પાર્ટ એટલે ભાગ, સેપરેટ એટલે અલગ અને ક્લાસ એટલે વર્ગ. અને તેનો જવાબ આવશે બી પાર્ટ. બીજો શબ્દ આપણી સામે છે ફંક્શન, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ સેક્શન, બી ઇલેક્શન, સી યુઝ, ડી જોબ. હવે તેના અર્થ જોઈએ તો ફંક્શન એટલે કાર્ય, સિલેક્શન એટલે પસંદગી, ઇલેક્શન એટલે ચૂંટણી, યુઝ એટલે વાપરવું અને ડી જોબ એટલે નોકરી. તો આપણો જે જવાબ આવશે એ ડી જોબ આવશે. ત્રીજો શબ્દ આપણી સામે છે ચેઝ, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ રન ઓન, બી રન ઇનટુ, સી રન બિફોર અને ડી રન આફ્ટર. હવે તેના અર્થ જોઈએ તો ચેઝ એટલે પીછો કરવો, રન ઓન એટલે ચલાવો, રન ઇનટુ એટલે માં ચલાવો, રન બિફોર એટલે પહેલા દોડો અને રન આફ્ટર એટલે પાછળ દોડો. તો આપણો જે જવાબ આવશે ટી રન આફ્ટર. ચોથો શબ્દ આપણી સામે છે એક્સપ્લોરર, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ સર્ચ, બી ઇન્વેન્ટ, સી ડિસ્કવર અને ડી રિસર્ચ. હવે તેના અર્થ જોઈએ તો એક્સપ્લોર એટલે શોધવું, સર્ચ એટલે શોધ, ઇન્વેન્ટ એટલે નવસર્જન, ડિસ્કવર એટલે શોધવું અને રિસર્ચ એટલે સંશોધન. તો આપણો નજીકનો જે શબ્દ છે મિત્રો એ સર્ચ આવશે, એટલે કે એ જવાબ આવશે આપણો. પાંચમો શબ્દ આપણી પાસે છે સેવરલ, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ મેની, બી ફ્યુ, સી સમ અને ડી નન. હવે તેના અર્થ જોઈએ તો સેવરલ એટલે અનેક, મેની એટલે ઘણા, ફ્યુ એટલે થોડા, સમ એટલે કેટલાક અને નન એટલે કોઈ નહીં. તો આપણો જે જવાબ આવશે એ સમ આવશે. આપણે નજીકના જવાબ તરફ મિત્રો જઈએ છીએ. છઠ્ઠો શબ્દ આપણી સામે છે ડેફિનિટ, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એસ્ટિમેટેડ, એક્ઝેક્ટ, અનશ્યોર અને ઇમ્પરફેક્ટ. હવે તેના અર્થ જોઈએ તો ડેફિનિટ એટલે વ્યાખ્યા આપવી, એસ્ટિમેટેડ એટલે અંદાજિત, એક્ઝેક્ટ એટલે ચોક્કસ, અનશ્યોર એટલે અચોક્કસ અને ઇમ્પરફેક્ટ એટલે અપૂર્ણ. તો આપણો જે જવાબ છે તે આવશે બી એક્ઝેક્ટ. સાતમો શબ્દ આપણી સામે છે ઇન્ડિકેટર, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ ઇમ્પ્લિકેટેડ, બી સ્પીક, સી હાઇડ, ડી શો. હવે તેના અર્થ જોઈએ તો ઇન્ડિકેટેડ એટલે સૂચવે છે, ઇમ્પ્લિકેટ એટલે ફસાવવું, સ્પીક એટલે બોલવું, હાઇડ એટલે છુપાવવું અને શો એટલે બતાવવું.
તો આપણો જે સાચો જવાબ છે તે આવશે ડીશો બતાવો. 8મો શબ્દ આપણી સામે છે ફેસેટ, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ ટેપ, બી ફોશિટ, સી ફેસ અને ડી વ્યૂ. હવે તેના અર્થ જોઈએ તો પાસું, ટેપ એટલે નળ, પ્રવાહી માટેનો નળ, જે પ્રવાહી વહી જતું હોય તે માટેનો નળ, ફેસ એટલે ચહેરો અને વ્યૂ એટલે દેખાવ અથવા તો દ્રશ્ય. તો આપણો જે જવાબ આવશે તે આવશે સી ફેસ. 8મો શબ્દ આપણી સામે છે સ્ટ્રક્ચર, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ આઈડિયા, બી ફોર્મેશન, સી થોટ અને ડી બ્રેઇન વેવ. હવે તેના અર્થ જોઈએ તો સ્ટ્રક્ચર એટલે માળખું, આઈડિયા એટલે વિચાર, ફોર્મેશન એટલે રચના, થોટ એટલે વિચાર અને બ્રેઇન વેવ એટલે મગજની તરંગ. તો આપણો જે સાચો જવાબ છે તે આવશે ફોર્મેશન. આજનો છેલ્લો શબ્દ 10મો શબ્દ મિનિમમ, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ નીલ, બી એવરેજ, સી ધી મોસ્ટ અને ડી ધ લિસ્ટ. હવે તેના અર્થ જોઈએ તો મિનિમમ એટલે ન્યૂનતમ, નીલ એટલે કંઈ નહીં, પછી બી એવરેજ એટલે સરેરાશ, ધ મોસ્ટ એટલે સૌથી વધુ અને ધ લીસ્ટ એટલે ઓછામાં ઓછું. તો આપણો જે જવાબ આવશે ડી ધ લિસ્ટ. મિત્રો, જો આપે અત્યાર સુધીના જેટલા પણ વિડીયો છે તે હજુ ન જોયા હોય અને જોવા ઈચ્છતા હો તો બાજુમાં જે બોક્સ છે તેની ઉપર ક્લિક કરો. આ પ્રકારના બધા વિડીયોનું પ્લેલિસ્ટ મેળવવા ઈચ્છતા હો તો એની બાજુમાં જે બોક્સ છે તેની ઉપર ક્લિક કરો. અને જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ સબસ્ક્રાઇબ કરવા માટે જે રાઉન્ડ છે એટલે કે જે ગોળ છે તેની ઉપર ક્લિક કરો. આભાર. જય હિન્દ, જય ભારત.